વેલકમ બેક ફ્રેન્ડ્સ. આજે આપણે બર્ગર બનમાંથી એક નવી વાનગી બનાવીશું, જેનો ટેસ્ટ આપણે ડોમિનોઝ સ્ટાઇલ બર્ગર પીઝા ખાતા હોય એવો જ સેમ લાગે છે અને 10 મિનિટની અંદર રેડી થઈ જાય છે. જો તમે કોઈ જ તૈયારી નહીં કરીને રાખી હોય અને તમને ઇન્સ્ટન્ટ જ આ બધી વસ્તુ તમારા ઘરમાં પડી જશે તો તરત તમે બનાવીને સર્વ કરી શકશો અને એક બર્ગર એક વ્યક્તિ માટે ઇનફ થઈ જાય છે, એનું પેટ ફૂલ થઈ જાય છે. અને અત્યારે નવરાત્રિમાં તો આપણે આવી જ રેસીપી શોધતા હોય કે જે ફટાફટ ઓછા ટાઈમમાં બની જાય અને પેટ પણ ભરાઈ જાય ને મન પણ ભરાઈ જાય. તો આપણે એના માટે ઇન્ગ્રેડિયન્ટ્સમાં આ બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સ છે જે ઘરમાં હોય જ છે. ડુંગળી લીધી છે મેં, 2 નંગ ડુંગળીને કટ કરીને લીધી છે. ત્યાર પછી આપણે 2 નંગ ટામેટાં લીધા છે. ટામેટાના બી છે એ કાઢી નાખવાના છે. હવે આ મારી પાસે બાફેલી મકાઈ પડી હતી એટલે મેં બાફેલી મકાઈ લીધી છે. અડધો કપ જેટલી બાફેલી મકાઈ લીધી છે. સાથે જ મેં આ 50 ગ્રામ જેટલું પનીર લીધું છે. અત્યારે મારી પાસે કેપ્સિકમ નથી, નહીંતર ત્રણેય કલરના બેલ પેપર્સ તમારી પાસે હોય તો એ પણ લઈ શકો છો. અને આમાંથી વેજીટેબલ્સનું ને પ્રમાણ તમે વધારે ઓછું તમારી રીતે કરી શકો છો. હવે આપણે આની અંદર મેયોનીઝ લેવાનું છે. એગલેસ મેયોનીઝ છે. અત્યારે પ્લેન મેયોનીઝ લઈએ છીએ. તમારી પાસે તંદૂરી હોય તો તમે એ પણ લઈ શકો છો. અત્યારે આપણે 1 મોટી ચમચી જેટલું મેયોનીઝ લઈએ છીએ. ત્યાર પછી એની અંદર આપણે ટોમેટો કેચઅપ લેવાનો છે. ટોમેટો કેચઅપ પણ આપણે 2 ચમચી જેવો લઈએ છીએ. અત્યારે એક વખત પહેલાં મિક્સ કરીને જોઈશું, પછી એમાં જરૂર લાગે તો ઉમેરીશું. હવે આપણે ઓરેગાનો એડ કરીએ છીએ. ત્યાર પછી આપણે ચીલી ફ્લેક્સ એડ કરીએ છીએ. અડધી નાની ચમચી જેટલો 2 એડ કર્યા છે. વધારે સ્પાઇસી તમને જોતું હોય તો તમે વધારે એડ કરી શકો છો. હવે આપણે પીઝા સિઝનિંગ છે એ એડ કરીએ છીએ. તમારી પાસે ના હોય પીઝા સિઝનિંગ તો સ્કીપ પણ કરી શકો છો. અત્યારે હું બેઝિક જ ઇન્ગ્રેડિયન્ટ્સથી બનાવું છું. આમાં તમે હજી પેરી પેરી મસાલો હોય તો એ પણ એડ કરી શકો છો. સાથે ઇટાલિયન સિઝનિંગ પડ્યું હોય તો એ પણ ચાલે. હવે આને મિક્સ કર્યું છે આપણે. જો તમારે અત્યારે ક્રીમી ટેસ્ટ જોતો હોય તો અત્યારે થોડું મેયોનીઝ હજી એડ કરવાનું, પણ મારે ક્રીમી ટેસ્ટ ઓછો જોઈએ છે અને ટેંગી ટેસ્ટ વધારે જોઈએ છે, એટલે અત્યારે હજી હું આની અંદર કેચઅપ એડ કરીશ. ઇવન તમે આની અંદર ચીઝ સ્પ્રેડ પણ એડ કરી શકો છો. ફરીથી મેં 1 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ છે એ એડ કરી દીધો છે. આ સ્ટફિંગ વર્સેટાઇલ છે. આને તમે બીજા ગમે તે રીતે ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે વેજીટેબલ્સના ભાગનું થોડું મીઠું એડ કર્યું છે, કારણ કે બધા સોસમાં અને ચીઝમાં અને મીઠું હોય જ છે. એટલે આ સ્ટફિંગને તમે ફ્રેન્કીમાં પણ યુઝ કરી શકો છો. એમાંથી સેન્ડવિચ બનાવી શકો છો. બન હોય એને અંદરથી સ્કૂપ કરીને સ્ટફ બન પણ બનાવી શકો છો. ત્યાર પછી તમારી પાસે એમને રોટલી પડી હોય તો એમાં અંદર સ્ટફ કરીને તમે શેકીને રોટી સેન્ડવિચ પણ બનાવી શકો છો. અત્યારે આપણે એમાંથી બર્ગર બનાવીએ છીએ. તો મેં આ બર્ગરના બન લીધા છે અને આ બર્ગરના બન જો તમારી પાસે ના હોય
તો તમારે જે લાદી પાવ આવે છે એ લાદી પાવને આ રીતે વચ્ચેથી કટ કરી અને એમાં સ્ટફિંગ ભરીને એમ પણ તમે બનાવી શકો છો. અત્યારે આપણે એને હાફ કટ કરી દીધા છે. હવે આપણે આમાં એક સાઈડ પીઝા સોસ છે એ લગાવીશું. અત્યારે મેં રેડીમેડ પીઝા સોસ જે આવે છે એ લગાવ્યો છે. તમારી પાસે ના હોય તો તમે કેચઅપ પણ લગાડી શકો. અને બેવ સાઈડ તમને ગમે તો તમે બેવ સાઈડ પણ પીઝા સોસ લગાડી શકો છો. અત્યારે આપણે એક સાઈડ લગાવ્યું છે. હવે આપણે એની ઉપર સ્ટફિંગ લઈ લેવાનું છે. સ્ટફિંગ છે એ વધારે પ્રમાણમાં લેવાનું છે, કારણ કે ખાતી વખતે છે મોઇશ્ચર સરસ એમાં રહેશે અને ખાલી બ્રેડ ખાતા હોય એવું નહીં લાગે. એટલા માટે આપણે આની અંદર વ્યવસ્થિત સ્ટફિંગ લેવાનું છે. ગરબા રમવા જતા હોય તો રાત્રે આવીને ભૂખ લાગતી હોય છે, તો તમે આ સ્ટફિંગ બનાવી અને ફ્રીજમાં મૂકી જઈ શકો છો. આવીને પછી ખાલી એસેમ્બલ કરવાનું જ રહેશે. હવે આપણે આ સ્ટફિંગ છે ઉપર મૂકી દીધું છે. એની પર આપણે ચીઝ છીણી લઈએ છીએ. તમે આની ઉપર મોઝરેલા ચીઝ કે પછી ચીઝ સ્લાઈસ હોય તો એ પણ લઈ શકો છો. અત્યારે મારી પાસે આ હતું એટલે મેં આ જે ચીઝ ક્યુબ આવે છે એ લીધું છે. અને ચીઝનું પ્રમાણ તમારી રીતે વધારે ઓછું પણ કરી શકો છો. હવે આ જે બન છે એને એની ઉપર મૂકી દેવાનું છે અને એક વખત એકદમ હળવા હાથથી પ્રેસ કરી અને ફરીથી ઉપરથી થોડું આપણે ચીઝ છીણી લઈએ. એની ઉપર આપણે જે સિઝનિંગ છે એ થોડું છાંટી લેશું. હવે આપણે આને શેકવા માટે મૂકવાનું છે. તો શેકવા માટે મેં અત્યારે એક પેન લીધું છે, નોનસ્ટિક પેન. એમાં આપણે નીચે ઓઇલ કે બટર ગમે તે લગાડવાનું છે. અત્યારે મેં બટર લગાડ્યું છે, તમે ઓઇલ પણ લઈ શકો છો. ત્યાર પછી વચ્ચે એમાં બર્ગર મૂકી દેવાનું. એની ઉપર આપણે ઢાંકી દેવાનું છે અને એને 7-1 મિનિટ માટે ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી એને ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું છે. અને આ એસેમ્બલ થઈ જાય એટલે નીચે આપણે જે તવી હોય એ મૂકી દેવાની, એટલે નીચેનો ભાગ છે એ બળી ના જાય અને આપણું ચીઝ છે એ સરસ મેલ્ટ થઈ જાય. તો 7 મિનિટ પછી મારું બર્ગરની જે ચીઝ છે એ મેલ્ટ સરસ થઈ ગયું છે. જોઈ લ્યો કેટલું સરસ લાગે છે. અને ખાવામાં પણ આની સાથે કેચઅપ કે કંઈ જ જરૂર નથી પડતી. એમને અંદરનું એનું સ્ટફિંગ જ એટલું ટેસ્ટી છે ને કે તમે પીઝા બર્ગર બધું જ ભૂલી જશો આની સામે. અને બનાવવામાં પણ એકદમ ઇઝી, ફટાફટ બની જાય. તો આજે જ તમે પણ રાત્રે બનાવી દેજો. અને ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ એક સબસ્ક્રાઈબ દબાવી અને બેલ આઇકોનને પ્રેસ કરી દેજો કે જેથી નવી નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં આવી જાય. અને એક લાઈક પણ કરતા જજો. થેન્ક યુ.